ગુજરાત પર એક તરફ કોરોનાનો કહેર વર્ષી રહ્યો છે તો બીજી તરફ લાલચુઓનો કહેર પણ સામે આવી રહ્યો છે. લાલચુઓ દ્વારા લોકડાઉનના સમયમાં મજૂરોની સાથે ઊભા રહેવાની જગ્યાએ સહાય કરવાની જગ્યાએ મજૂરોનું શોષણ કરવા જેવી માનવતાને કલંક લગાડતી ઘટના સામે આવી છે. જી હા, આ ઘટનામાં તો મજૂરોનું શોષણ કરવું જે જનધન અપરાધ તો કરવામાં આવે છે, પરંતુ ખેદપૂર્ણ વાત તે પણ છે કે મજૂરોનું શોષણ કરી કાળી મજૂરી કરવામાં આવી રહી હતી તે મજૂરો બાળ મજૂરો હોવાનું પણ સામે આવેલ છે. રાજકોટ જિલ્લામાં જેતપુરમાંથી પ્રદૂષણના પાપીઓનું વધુ પાપ બહાર આવ્યું છે. એક તો જેતપુરને પહેલાથી જ પાણીનું પ્રદૂષણ કરીને પ્રકૃતિને બરબાદ કરી દીધી છે, તો હવે પાપીઓએ બાળકોના બાળપણને પણ બરબાદ કર્યું હોવાની ઘટના સામે આવી છે. આ કારસાને અંજામ આપવાની સમગ્ર ઘટના જોવામાં આવે તો જેતપુરમાં સીઆઈડી ગુજરાત અને બચપન બચાવો નામની સંસ્થાના ઉપક્રમે સંયુક્ત રીતે સાડી ફિનિશિંગના કારખાનામાં રેડ કરવામાં આવી હતી, જેમાં ભોજાધાર વિસ્તારમાં ગાયત્રી ફર્નિશિંગ અને અતુલ ફર્નિશિંગ વર્ક નામના કારખાનામાં રેડ કરવામાં આવી હતી, જેમાંથી 35 બાળ મજૂરોને છોડાવવામાં આવ્યા હતા. જેતપુરમાં ડાઇંગના આ કારખાનામાં રેડ સીઆઈડી ગુજરાતના એડીજીપી અનિલ પ્રથમની સીધી રીતે દેખરેખ હેઠળ કરવામાં આવી હતી. આ તમામ બાળકોને તેમના આધાર કાર્ડ સાથે ચેક કરવામાં આવ્યા હતા. આ તમામ બાળકોને રાજકોટ બાળ સંરક્ષણ ગૃહમાં લઈ જવામાં આવ્યા હતા અને તેઓને તેમના માતા પિતા પાસે મોકલવાની કામગીરી કરવામાં આવી હતી. તમામ બાળ મજૂરો પર પ્રાંતના હોવાનું સામે આવ્યું છે, તો સાથે સાથે તમામને કારખાનામાં ગોદી રાખવામાં આવ્યા હોવાની પણ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. બાળકોની નાની નાની ઓરડીમાં સમાવિષ્ટ થવાની જગ્યા હોય તેની સાથે વધુ બાળકોને રાખવામાં આવતા હતા. તમામ બાળકો પાસે 12 કલાક કામ કરાવવામાં આવતું હતું. 12 કલાકની કાળી મજૂરી માટે માત્ર 200 રૂપિયા જ મજૂરી આપવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. બાળકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ તમામ યાતના ઉપરાંત પૂરતું ખાવાનું પણ ન મળતું હતું. તમામ બાળકોને રાજકોટ કોવિડ ટેસ્ટ કરવા લઈ જવામાં આવ્યા હતા અને કોવિડ ટેસ્ટ બાદ બાળ સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવશે, તેમજ બાળકોને તેમના માતા પિતા પાસે પહોંચાડવાની કામગીરી શરૂ કરાશે. જો કે તપાસની અધિકારી દ્વારા આ મામલે વધુ જાણકારી આપતા જણાવ્યું હતું કે હજુ પણ રેડ ચાલુ જ રહેશે અને હજુ પણ બાળ મજૂરો પકડાય તેવી સંભાવના જોવામાં આવી રહી છે. एंटी ह्यूमन ट्रैफिकिंग यूनिट राजकोट रूरल के जयपुर विस्तार में जो यूनिट्स हैं जहां बच्चों का यूज किया जाता है वहां वेरिफिकेशन करने के लिए गई थी. वेरिफिकेशन में अभी तक उन्होंने 2 ऐसी यूनिट को पाया जहां चाइल्ड लेबर होती है. उनको रेस्क्यू करके चाइल्ड वेलफेयर कमेटी में भेजने की कार्रवाई चालू है. जो ठेकेदार या फैक्ट्री के जो मालिक हैं जो इसके लिए जवाबदार हैं उनके खिलाफ जुवेनाइल जस्टिस एक्ट और चाइल्ड लेबर एक्ट के अंदर केस करने की कार्रवाई चालू है. गुजरात सरकार का स्पष्ट निर्देश है कि गुजरात में चाइल्ड लेबर बिल्कुल भी नहीं होनी चाहिए और इसी ऑपरेशन के अंतर्गत हम एनजीओ और अलर्ट सिटीजन्स की मदद लेते हैं. आज के हमारे ऑपरेशन में बचपन बचाओ आंदोलन ने मदद की है और वो हमारे साथ हैं और हमारी ये प्रक्रिया ऑपरेशन जारी रहेगी. सुरेश बालिया, दिव्यांग न्यूज़, जेतपुर.